Yes. So let me start the session with the how to build your personalized brand. સિમ્પલ ભાષામાં કહીએ તો પર્સનલ બ્રાન્ડ એટલે શું બેઝિકલી તમારે તમારી વ્યક્તિત્વને એટલે કે તમારું પર્સનલ છે એ પર્સનલ જે બી કંઈ વર્કઆઉટ કરી રહ્યા છો, તમે સ્ટડી કરી રહ્યા છો, તમે જોબ કરી રહ્યા છો, તો એક તમારી પર્સનલ બ્રાન્ડ તમારે બનાવવી પડશે એટલે કે લોકો તમને ઓળખે. તમને એક સિમ્પલ એક્ઝામ્પલ આપું પર્સનલ બ્રાન્ડનું, તો કે ફોર એક્ઝામ્પલ હું અત્યારે તમને કહું કે ભાઈ હું ઇઝ અમિતાભ બચ્ચન. So can you reply your answer onto the WhatsApp કે અમિતાભ બચ્ચન કોણ છે તમે મને જણાવી શકો છો ઇન વન લાઈનમાં તમે કહી શકો છો. જેટલા બી મેમ્બર અત્યારે ઓનલાઈનમાં જોઈન થયા છે, આપણે યુટ્યુબ ઉપર બી લાઈવ કરી રહ્યા છે, તો યુટ્યુબના કોમેન્ટમાં બી મને તમે જણાવી શકો છો, અધરવાઇઝ વોટ્સએપમાં જણાવી શકો છો, અથવા તમે ગૂગલ મીટના ચેટમાં બી જણાવી શકો છો કે ભાઈ અમિતાભ બચ્ચન કોણ છે. તો આન્સર આવ્યો છે સ્નેહાનો, તો કે એક્ટર છે, સ્પેસિફિકલી એક્ટર છે પૃથ્વી. તો તમને આ વસ્તુ ખબર પડી ગઈ, તો ધેટ ઇઝ અ પર્સનલ બ્રાન્ડ. તો અમિતાભ બચ્ચને પર્સનલ બ્રાન્ડ બનાવેલી છે. હવે હું તમને સેમ ક્વેશ્ચન પૂછું, બરોબર, જે લોકોએ અત્યારે મને રિપ્લાય કરેલો છે કે ભાઈ સ્નેહા શર્માએ મને રિપ્લાય કરેલો છે, ઋત્વી બાલાલાએ કરેલો છે, રુચિતા મિસ્ત્રીએ કરેલો છે, બરોબર છે, તો હું અત્યારે પૂછું કે ભાઈ ચલો રુચિતા મિસ્ત્રી કોણ છે, તો તમે મને કહી શકશો કે હું ઇઝ રુચિતા મિસ્ત્રી? રુચિતા તમે મને કહી શકશો કે હું આ રહી, તમે કોણ છો? તમે અનમ્યુટ કરીને બી કહી શકો છો, મને વાંધો નથી, કે ભાઈ રુચિતા મિસ્ત્રી કોણ છે? તો કે સ્ટુડન્ટ ઓફ બીટેક સીએસસી. તમે કીધું છે દેટ ઇઝ અ પરફેક્ટ આઈડેન્ટિટી. તો તમારી એક આઈડેન્ટિટી છે કે તમે સ્ટુડન્ટ છો સ્પેસિફિકલી. હવે બીજી આઈડેન્ટિટી શું છે તમારી? હવે માની લો હું રુચિતા મિસ્ત્રી અને ગૂગલ કરું છું, લેટ અસ ગો ટુ ધ ગૂગલ, અને હું લખું છું, બરોબર છે, અહીંયા મેં રુચિતા મિસ્ત્રી સર્ચ કર્યું છે. સો વોટ આઈ વિલ ગેટ ઇટ? So here I am getting the profile of from LinkedIn. Here is some રુચિતા મિસ્ત્રી. અહીંયા આગળ મને કોઈ રુચિતા મિસ્ત્રીનો પ્રોફાઇલ બતાવી રહ્યા છે, પ્લસ મને એક ઇન્સ્ટાગ્રામ બતાવી રહ્યું છે, વિકીપીડિયા બી બતાવી રહ્યું છે, બરોબર છે. તો અહીંયાથી મને રુચિતા મિસ્ત્રી વિશે શું મળી રહ્યું છે? તો મને જે રુચિતા મિસ્ત્રીને ગોતવા છે, સ્પેસિફિકલી સર્ચ કરવા છે, એ રુચિતા મિસ્ત્રી મને અહીંયાથી મળી રહ્યા છે? નથી મળી રહ્યા? ધેન વી નીડ ટુ વર્ક ઓન ઇટ આઉટ. સેકન્ડ થિંગ્સ, આપણા ફ્રેન્ડ સર્કલમાં અથવા આપણા રિલેટિવ્સમાં આપણને લોકો કેવી રીતે ઓળખે છે, બરોબર છે? ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ. તો આ તમારી બ્રાન્ડ બિલ્ડિંગ છે સ્પેસિફિકલી. તો તમારે ધીમે ધીમે બ્રાન્ડ બિલ્ડ કરવાની છે સ્પેસિફિકલી. તમે જેવી રીતે બ્રાન્ડ બિલ્ડ કરશો તો જેથી કરી અને લોકો તમને પર્ટિક્યુલર ટેકનોલોજી વાઇઝ ઓળખશે કે ભાઈ તમે સ્પેસિફિકલી આ ટેકનોલોજીના એક્સપર્ટ છો અને આ ટેકનોલોજીમાં તમે વર્કિંગ કરી રહ્યા છો. તો રુચિતા મિસ્ત્રી કોણ? તો ઇન્સ્ટેડ ઓફ અ સ્ટુડન્ટ એ લોકો એવું કહેવા જોઈએ કે ભાઈ ટેકનોલોજીનો કોઈ ક્વેશ્ચન હોય ને તો રુચિતાને પૂછવાનું, તો એની પાસેથી આન્સર મળી જશે આપણને. કે ભાઈ મોબાઈલનો કોઈ ક્વેશ્ચન હોય તો એને પૂછવાનું, એની પાસેથી આન્સર મળી જશે. વેબસાઇટ બનાવતા શીખવું હોય તો વેબસાઇટ રિલેટેડ કઈ ક્વેશ્ચન હોય તો એને પૂછવાનું. કોલેજ વિશે કઈ માહિતી જાણવી હોય કે ભાઈ વડોદરાની કોઈ બી કોલેજ વિશે આપણે માહિતી જાણવી હોય તો આપણે રુચિતાને પૂછવાનું. તો આવા કોઈ આન્સર્સ જો તમારી પાસે આવી રહ્યા છે, ધેટ મીન્સ યુ હેવ બિલ્ડ યોર બ્રાન્ડ, કે લોકો તમને ઓળખી રહ્યા છે સ્પેસિફિકલી. તો આ વસ્તુની અહીંયા આગળ તમને આઈડેન્ટિટી ક્લિયર થાય છે. સ્પેસિફિકલી એના ઉપરથી તમે રુચિતા મિસ્ત્રીને ઓળખી શકો છો સ્પેશિયલી. So this is related with your personal brand. તો આને આપણે પર્સનલ બ્રાન્ડ કહી રહ્યા છે. સો લેટ અસ બિલ્ડ ધ પર્સનલ બ્રાન્ડ, કે પર્સનલ બ્રાન્ડ માટે શું શું કરવું જોઈએ અને એના પોઈન્ટ્સ આપણે જોઈ લઈએ સ્પેસિફિકલી. તો કે સૌથી પહેલા તો આઈડેન્ટિફાઈ યોર સ્ટ્રેન્થ, કે તમારી સ્ટ્રેન્થને આઈડેન્ટિફાઈ કરો એન્ડ ડિફાઇન યોર આઈડિયલ ઓડિયન્સ, કે તમારું ઓડિયન્સ કયું છે, એટલે કે તમારે કયા લેવલમાં વર્કઆઉટ કરવાનું છે, ક્યાં આગળ જવાનું છે, ધેટ યુ નીડ ટુ આઈડેન્ટિફાઈ ઇટ આઉટ. સૌથી પહેલા તમારી સ્ટ્રેન્થ. તો અત્યારે જેટલા બી મેમ્બર જોઈન થયા છે, તમારી સ્ટ્રેન્થ મને જણાવો. તમે વોટ્સએપમાં મેસેજ કરી શકો છો, ગૂગલ મીટમાં ચેટમાં કરી શકો છો, અથવા અનમ્યુટ કરીને બી કહી શકો છો મને. તો વોટ ઇઝ યોર સ્ટ્રેન્થ? તમારી સ્ટ્રેન્થ શું છે? સ્ટ્રેન્થ બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે બેઝિકલી, કે તમે શું શું કરી શકો છો, ધેટ ઇઝ કોલ્ડ એઝ અ સ્ટ્રેન્થ.
તમે જે કંઈ બી કરી શકો છો, તમે જે કંઈ બી સ્ટડી કરી શકો. તમે માની લો કે તમને ભણવું ગમે છે, તમને પ્રોગ્રામિંગ લેંગ્વેજ ગમે છે, તમને ફરવું ગમે છે, અથવા માની લો કઈ બી વસ્તુ તમને રિસર્ચ આપવું છું તો તમે ફટાફટ રિસર્ચ કરી નાખો છો. તો તમને શું ગમે છે, તમે સારામાં સારું વર્કિંગ શેમાં કરી દો, ધેટ ઇઝ યોર સ્ટ્રેન્થ. ઓકે, સ્નેહા કહે છે કોમ્યુનિકેશન સ્કિલ. સો કોમ્યુનિકેશન સ્કિલ ઇઝ અ સ્ટ્રેન્થ ઓફ ધ સ્નેહા. તો સ્નેહા સારામાં સારું વાત કરી શકે છે. એટલે કદાચ વાત કરવાની આપણે ડિસ્કશન કરીએ, એટલે કે માની લો કે સેલ્સ ફિલ્ડની વાત કરીએ, જોબની, તો એમાં સ્નેહા વર્કિંગ સારું એવું કરી શકે, કારણ કે એમાં કોમ્યુનિકેશન સ્કિલની બહુ જરૂરિયાત હોય. કે તમારે કોઈ પ્રોડક્ટ કોઈને સમજાવવાની હોય તો તમારે કોમ્યુનિકેશન સ્કિલ સારી હોવી જોઈએ. આદિત્યનો મેસેજ છે હાર્ડ વર્કિંગ, ફાઇન. એટલે જો તમે એવું કહો કે ભાઈ તમારે 10 કલાક નોકરી કરવાની છે, 12 કલાક નોકરી કરવાની છે અને આટલું મહેનત કરવાળું કામ કરવાનું છે, તો આદિત્ય ઇઝ રેડી ફોર ધ સેમ. પછી સેલ્ફ મોટિવેટેડ, એટલે તમારે એમને ઘડીએ ઘડીએ મોટિવેટ કરવાની જરૂરિયાત નથી. તમે એને ટાસ્ક આપી દો છો, પછી ઓટોમેટિકલી એની રીતે કામ કર્યા કરશે. શું આદિત્યમાં છે. પછી ગ્રેટ ડિબગિંગ સ્કિલ્સ, એટલે કે કોઈ બી એરર આવે છે, એટલે કે કોઈ બી જગ્યાએ કોઈ પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો એ પ્રોબ્લેમને ફાઇન્ડ કરો કે ભાઈ એનું સોલ્યુશન્સ આપણને કેવી રીતે મળશે. તો એ આદિત્યમાં સ્કિલ છે. એટલે કે પ્રોગ્રામિંગ લેવલે બી ડિબગિંગ કરવાની સ્કિલ તમારી પાસે હોવી જોઈએ, તો તમે પ્રોગ્રામિંગમાં આગળ વધી શકો છો. તો આદિત્ય પાસે જે સ્કિલ છે એ મુજબથી હી કેન ડુ વર્ક ઇન અ પ્રોગ્રામિંગ ફિલ્ડ, કે પ્રોગ્રામિંગ ફિલ્ડમાં વર્ક કરી શકે છે. પછી અમનનો મેસેજ છે કે ભાઈ એક્સેલન્ટ ડાયગ્નોસ્ટિક એબિલિટી એન્ડ એટેન્ડ ટુ ડિટેલ, એટલે કે ડિટેલમાં એ જાય છે બેઝિકલી, અને પર્ટિક્યુલર એની પાસે આઈડેન્ટિટીની સ્કિલ બહુ સારી એવી છે કે ભાઈ આ વસ્તુ શું છે એવું ડિટેલમાં જો આપણે જાણવું હોય તો ધેટ અમન કેન. પછી કુશાબેનનો રિપ્લાય છે દેટ ઇઝ ક્યુરિયસ. ઓકે, તો એમની પાસે ક્યુરિયોસિટી છે. હવે ક્યુરિયોસિટી હોય તો તમે યુઆઈ યુએક્સ ફિલ્ડમાં જઈ શકો છો, કારણ કે યુઆઈ યુએક્સમાં શું થાય, નવું નવું વર્કઆઉટ આવે છે કે ભાઈ માની લો કે આવી થીમ આવી, આવો લેઆઉટ આવ્યો. પછી સોશિયલ મીડિયા માર્કેટિંગ છે, પછી વિડીયો ક્રિએશન છે, તો આમાં જઈ શકો છો સ્પેસિફિક, કારણ કે આમાં તમારે નવું જ જોઈએ દરરોજ. સવારે ઉઠો એટલે તમારે નવો આજે આઈડિયા ગોતવાનો છે, તો એમાં તમે ક્યુરિયોસિટી હોય તો તમે એમાં જઈ શકો છો. લર્ન ટુ ન્યૂ ટેકનોલોજીસ, તો તમે નવી નવી ટેકનોલોજી શીખવા માટે ઈચ્છા ધરાવો છો, ફાઇન. તો એ બી સારી વસ્તુ છે કે તમે એ બાને નવા નવા ટેકનોલોજીને યુઝ કરી અને નવી નવી વસ્તુ બનાવી શકો છો. ઇટ કેન બી વિડીયો, ઇટ કેન બી ઇમેજ, ઇટ કેન બી ઓડિયો, સમથિંગ ન્યૂ, તો તમે બનાવી શકો છો. પછી ઋત્વી કહે છે સ્પેસિફિકલી માય સ્ટ્રેન્થ ઇઝ કોમ્યુનિકેશન ઓર કન્વિન્સિંગ પાવર. હવે કન્વિન્સિંગ પાવર જો તમારી પાસે હોય તો હું તમને ડેફિનેટલી કહું કે તમારે સેલ્સ ફિલ્ડમાં જ જવું જોઈએ, કારણ કે જો તમે કોઈ પ્રોડક્ટ સેલ આઉટ સારી રીતે કરી શકતા હો તો તમારે પ્રોગ્રામિંગની પાછળ ન ભાગવું જોઈએ, બીજા કોઈ ફિલ્ડમાં ન જવું જોઈએ. તમારે તમારા સેલ્સ ઉપર વર્કઆઉટ કરવું જોઈએ, તો તમને એમાંથી મેક્સિમમ રિઝલ્ટ મળશે. તમને 2 વર્ષમાં તમે એમ કહો કે મને સારી પોઝિશન ઉપર પહોંચી જવું છે, તમે એમાં પહોંચી જશો. પણ જો તમે પ્રોગ્રામિંગમાં ગયા અને જો તમારી પાસે એ પ્રોગ્રામિંગ સ્કિલ નથી તો તમે એમાં રિઝલ્ટ નહીં મળે. પછી બીજો ઓપ્શન લખેલો છે ગેટિંગ મેટ વિથ ધ અનનોન પર્સન, એટલે તમારે બીજા પર્સનને મળવું ગમે છે તમને, તો એ સારામાં સારી વસ્તુ છે, કારણ કે સેલ્સમાં આ જ જોઈશે. આ સેલ્સ માટેની સ્પેસિફિક સ્કિલ છે. ફોર એક્ઝામ્પલ, મને મળવું જ ન ગમતું હોય લોકોને, તો હું સેલ્સમાં ન ચાલુ, કારણ કે સેલ્સમાં તમારે દરરોજ લોકોને નવાને મળવું પડે બેઝિકલી. પછી ડીપ થિંકિંગ ઓન એની ટોપિક, એટલે કોઈ બી વસ્તુમાં અંદર ડિટેલ લેવલનું થિંકિંગ છે, સરસ. કેન રાઇટ ઇમ્પોર્ટન્ટ નોટ્સ ફ્રોમ ધ રેન્ડમ ટોપિક્સ, પરફેક્ટ છે. ઋત્વી, જો તમે આ જે સ્કિલ્સ લખેલું છે એ ઉપરથી હું તમને ડાયરેક્ટ ઓફર કરી શકું છું કે જો તમારા અર્થ કન્સલ્ટન્સી સર્વિસમાં આપણું બિઝનેસ કન્સલ્ટિંગ યુનિટ ચાલે છે, એમાં તમારે પાર્ટ ટાઈમ ફૂલ ટાઈમ વર્કિંગ કરવું હોય તો કમિશન બેઝ ઉપર આપણે ડાયરેક્ટલી વર્કઆઉટ કરી શકીએ છીએ ઇનિશિયલ બેઝમાં. ધેન આફ્ટર વી કેન સ્ટાર્ટ વિથ ધ સેલરી, કારણ કે જે તમે મને 4 લાઈન લખીને આપ્યું છે એ તમારા રિઝ્યુમ બરોબર છે. આનાથી વધારે મારે કોઈ જરૂરિયાત નથી, કારણ કે સેલ્સમાં ખાલી ફિગર ઉપર જ ચાલે છે કે ભાઈ કેટલું એમાઉન્ટ તમે અચીવ કરી છે, કેટલું સેલ્સ કરેલું છે, બીજી કોઈ વસ્તુ નથી. ફાઇન, તો આપણે ઋત્વી પછી ડિસ્કસ કરીએ સ્પેસિફિકલી આના વિશે. બીજા કોઈ મેમ્બર્સ ઓનલાઈનમાં શેર કરવા માંગતા હોય કે તમારી સ્ટ્રેન્થ વિશે, સો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. જેમ અત્યારે મેં કીધું કે ભાઈ અત્યારે 4 મેમ્બરે 5 મેમ્બરે મને વોટ્સએપ કર્યું છે, 4 માંથી મેં ડાયરેક્ટલી ઋત્વીને કહી દીધું કે ભાઈ તમે સેલ્સ માટે અમારી સાથે જોઈન થઈ શકો છો. તો આ સ્ટ્રેન્થ કહેવાય. તમારે હજુ આઈડેન્ટિફાઈ કરવાની છે. જો ઇન કેસ તમને તમારી સ્ટ્રેન્થ નથી ખબર તો કોઈ પ્રોબ્લેમ નથી, આપણે ડિસ્કસ કરીએ કે ભાઈ સ્ટ્રેન્થ તમે કઈ રીતે આઈડેન્ટિફાઈ કરી શકો. તો હું અહીંયા સર્ચ કરું છું સ્ટ્રેન્થ અને વીકનેસ. હું ઇમેજીસમાં જતો રહું છું. અહીંયાથી પર્ટિક્યુલર એક ઇમેજ ઓપન કરું છું, સ્પેસિફિકલી સ્ટ્રેન્થ અને વીકનેસ ઉપરની છે એક ઇમેજ. તો તમે જોઈ શકો છો, નાવ યુ કેન આઈડેન્ટિફાઈ સમ ઓફ ધ સ્ટ્રેન્થ, કે ભાઈ આમાંથી મારી પાસે શું છે સ્ટ્રેન્થ અને મારી પાસે શું છે વીકનેસ.
જે વીકનેસ હોય એ ફિલ્ડમાં તમે વર્ક કરવા ન જતા સ્પેસિફિકલી, એમાં તમને રિઝલ્ટ જલ્દી નહીં મળે અથવા બહુ મહેનત કરીને રિઝલ્ટ મળશે, તમે એમાં સેટિસ્ફાઈડ નહીં થાવ ડેફિનેટલી. તમારી સ્ટ્રેન્થ જે છે એમાં તમે વર્કિંગ કરશો તો તમને ડેફિનેટલી રિઝલ્ટ મળશે અને બહુ જલ્દી રિઝલ્ટ મળશે. હવે આમાંથી તમારે આઈડેન્ટિફાઈ કરવાની છે સ્ટ્રેન્થ કઈ છે, કારણ કે તમે તમારી જાતને તમે જ ઓળખો છો સારી રીતે. કદાચ હજુ સુધી આઈડેન્ટિફાઈ ન થયું હોય તો કોઈ વાંધો નથી, તમે બીજો મહિનો દિવસ લ્યો, 2 મહિના લ્યો, પણ હવે તમે ઓબ્ઝર્વ કરો કે આમાંથી સ્ટ્રેન્થ તમારી પાસે કઈ છે. તો આના ઉપરથી તમે જોબ જ્યારે સર્ચિંગ કરવા જશો તો તમને પરફેક્ટલી ઇઝીલી જોબ મળશે, યાદ રાખજો. સો મોસ્ટ ઇમ્પોર્ટન્ટલી યુ નીડ ટુ ફાઇન્ડ યોર સ્ટ્રેન્થ. આ પહેલો પોઈન્ટ છે કે તમારે સ્ટ્રેન્થને આઈડેન્ટિફાઈ કરવાની છે. સો હોપ સ્ટ્રેન્થ ઓપ્શન ઇઝ ક્લિયર ટુ યુ. બરોબર છે. મને યુટ્યુબ ઉપર મેમ્બર જે લાઈવ કનેક્ટ થયા છે એ કોમેન્ટમાં જણાવી શકે છે. અધરવાઇઝ વોટ્સએપમાં બી તમે મને જણાવી શકો છો. અધરવાઇઝ તમે ગૂગલ મીટમાં બી કોમેન્ટમાં જણાવી શકો છો. ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો બી તમે શેર કરી શકો છો. સો પહેલો પોઈન્ટ છે આપણો, તમારી સ્ટ્રેન્થ આઈડેન્ટિફાઈ કરવાનું છે. સેકન્ડ થિંગ, ડિફાઇન યોર આઈડિયલ ઓડિયન્સ, કે હવે તમારે ક્યાં સુધી જવું છે. હવે મારો સેકન્ડ ક્વેશ્ચન છે, હવે તમને બધા જેટલા બી ઓનલાઈન છે એ લોકોને ક્વેશ્ચન છે કે તમારે કેટલી સેલરી સુધી એચીવ કરવું છે. ફોર એક્ઝામ્પલ કે તમારે કેટલા વર્કિંગ સુધી જવું છે સ્પેસિફિકલી. હવે માની લો કે અત્યારે એક્ઝામ્પલ તરીકે મેં ઋત્વીને જ ઓફર આપેલી છે, તો ઋત્વી, વોટ ઇઝ યોર એક્સપેક્ટેડ સેલરી, કે ભાઈ તમે અત્યારે શું એક્સપેક્ટ કરી રહ્યા છો કે ભાઈ તમને શું મળવું જોઈએ, અને આફ્ટર 2-3 years વોટ ઇઝ યોર એક્સપેક્ટેશન્સ. તો આના ઉપરથી તમારું આઈડિયલ ઓડિયન્સ ડિસાઇડેડ થશે. બીજા બધા મેમ્બર બી મને વોટ્સએપમાં જણાવી શકે છે કે તમારું અત્યારે માઇન્ડમાં શું ચાલી રહ્યું છે કે ભાઈ મને આટલું કંઈક મળવું જોઈએ, કે ભાઈ આવી રીતનું મારી પાસે અત્યારે મળવું જોઈએ અને 2 વર્ષ પછી હું મારી જાતને અહીંયા આગળ પહોંચાડી શકું છું, હું અહીંયા આગળ વર્કઆઉટ કરી શકું છું અને મને આટલું જોઈએ છે. આ તમારું આઈડિયલ ઓડિયન્સ એટલે તમારો પાથ થશે. યાદ રાખજો કે ઈ પાથ ઉપર તમારે ધીમે ધીમે આગળ વધવાનું છે. એટલે તમને એક ડેસ્ટિનેશન મળ્યું. એક્ઝામ્પલ તરીકે તમે ઘરેથી સવારે નીકળો છો, તો હવે તમારે ક્યાં જવાનું છે, તો કોલેજે જવાનું છે, સ્કૂલે જવાનું છે, પર્ટિક્યુલર એક ડેસ્ટિનેશન ઉપર ફરવા જવાનું છે, તો તમારી પાસે કોઈ ડેસ્ટિનેશન હશે તો તમે પાથ મળશે. જો તમે ડેસ્ટિનેશન ડિસાઇડ નહીં કર્યું હોય તો તમે ગોળ ગોળ ફર્યા કરશો અને સાંજે ત્યાં ગોળ ગોળ ફરીને ઘરે આવી જશો, તો તમે કોઈ જગ્યાએ પહોંચી નહીં શકો. તો તમારે આ વસ્તુ એક તમારો પ્લાન હોવો જોઈએ કે તમારે ક્યાં જવાનું છે. So that is the most important thing. Yes, starting salary will be 10 to 15k. 2 year પછી તમારું ટાર્ગેટ છે કે ભાઈ મને 80k to 90k I am expecting as per the month. So perfect answer છે તમારો. તો તમારું એક વિઝન ક્લિયર થઈ ગયું છે ઋત્વી, I can say. હવે તમારે ખાલી આઈડેન્ટિફાઈ કરવાનું છે કે સેલ્સની પીચ કેવી રીતે થાય છે, સેલ્સમાં કેવી રીતે કન્વર્ટ થાય છે કસ્ટમર, મેક્સિમમ બ્રાન્ડને હું કેવી રીતે વેચી શકું છું. તમારે આના ઉપરનું રિસર્ચ ચાલુ કરી દેવાનું છે. તમે આના ઉપર જેટલું મેક્સિમમ રિસર્ચ કરશો એટલે તમે ઝડપથી તમે તમારા ટાર્ગેટ ઉપર પહોંચી શકશો. સો ધેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ્સ. યસ, બીજા એક મેમ્બર કહી રહ્યા છે સ્પેસિફિકલી ધેટ ઇઝ જીપીએસસી. સો ગવર્મેન્ટ એક્ઝામ માટેની પ્રિપરેશન કરી રહ્યા છો. પરફેક્ટ. તો ગવર્મેન્ટ એક્ઝામનું તમારું એક ટાર્ગેટ ઓડિયન્સ ચાલી રહ્યું છે, તો એના માટે શું ચાલી રહ્યું? તો હું તમને એક સિમ્પલ કહું, ગવર્મેન્ટ એક્ઝામની પ્રિપરેશન કરવી છે તો માર્કેટમાં જેટલા બી ટેકનિકલ રિલેટેડ મેગેઝિન્સ આવી રહ્યા છે, જેમાં છે લોજિકલી આવે છે, રિઝનિંગ આવે છે, આ બધી સ્કિલ આવે છે, આ બધા મેગેઝિનને તમારે ક્લિયર કરવાના રહેશે, તો તમે તમારી ગવર્મેન્ટ એક્ઝામને પાસ કરી શકો છો. હવે ગવર્મેન્ટ એક્ઝામ પાસ કરી છે તો ધેટ મીન્સ તમારે જેટલી બી એક્ઝામ આવી રહી છે એ બધી એક્ઝામ આપવાની વચ્ચે, તો તમને દરેક એક્ઝામમાંથી કંઈક ને કંઈક નવું જાણવાનું મળશે સ્પેસિફિકલી. પછી અનધર મેમ્બર કૌશિકનો મેસેજ છે સ્પેસિફિકલી that I am focusing on communication skill, sales skill, stock handling skill more because I am not getting it for job. Instead of that I am going to handle the business. Okay, perfect. જો તો તમારે બિઝનેસમાં જવું છે તો તમારા માટે પહેલો આઈડિયલ એક વસ્તુ તમને કહી દઉં કે બિઝનેસ ચાલુ કરવો હોય તો પહેલા એ પ્રોસેસ તમને ક્લિયર હોવી જોઈએ. જે કંઈ બી ધંધો કરવો છે તમે એ શીખી લો પહેલા. જો એ તમને આવડતું હશે તો તમે આરામથી ધંધો કરી શકશો. એટલે તમે એ વસ્તુમાં નિપુણ થઈ જાઓ કે ભાઈ મને આ વસ્તુ આવડે છે અને એ વસ્તુ મને પરફેક્ટ A to Z વસ્તુ આવડે છે. એટલે માની લો એક્ઝામ્પલ તરીકે તમારી પાસે કોઈ બી એમ્પ્લોયી ન હોય તો બી તમે કામ કરી શકવા જોઈએ. તમારે આટલા લેવલનું કામ કરવાનું છે. બીજી વસ્તુ, કોમ્યુનિકેશન સ્કિલ તમારે આમાં કમ્પલસરી જોઈશે, સેલ્સ સ્કિલ બી જોઈશે તમારે, અને હેન્ડલિંગ સ્કિલ. હવે જ્યારે સેલ્સ અને હેન્ડલિંગ આ બંને કરવા જઈએ છે તો ક્યારેક થોડું લેકિંગ થાય છે.
કે સેલ્સ ઉપર આપણે ફોકસ કરીએ તો હેન્ડલિંગ પ્રોપર નથી થતું, હેન્ડલિંગ કરવા જઈએ છે તો સેલ્સ ફોકસ નથી કરતું. એટલે તમારે થોડું વિચારવું પડશે કૌશિક, કે તમારે કદાચ કોઈ પાર્ટનર સર્ચ કરવા પડશે કે એક સેલ્સ વાળા પાર્ટનર હોય અને એક હેન્ડલિંગ વાળા હોય. તો હવે તમારે તમારું એક ઓડિયન્સ ડિસાઈડ કરવું પડશે કે ભાઈ મારે શેમાં જવું છે, સેલ્સમાં જવું છે કે મેનેજમેન્ટમાં જવું છે, કારણ કે બંને એસ્પેક્ટ અલગ અલગ છે. તો એ ઉપરથી તમે ફાઇનલાઇઝ કરી શકો છો. સો લેટ અસ ગો હેડ. હવે આ વસ્તુ તમે કઈ રીતે કરી શકો છો, તો કે સૌથી પહેલા તો ડેવલપ અ પાવરફુલ બાયોડેટા. એટલે તમારું જે રિઝ્યુમ છે એ તમે પ્રોપર બનાવો. તમારું રિઝ્યુમ છે એ પહેલી અને છેલ્લી આઈડેન્ટિટી છે સામેવાળા માટે. તો મેક્સિમમ તમારા રિઝ્યુમમાં પ્રોપર ડિટેલ હશે તો તમને જલ્દીથી જલ્દી જોબ મળશે. અત્યારે જેટલા બી મેમ્બર્સ મને મેક્સિમમ લેવલે એપ્રોચ કરી રહ્યા છે એમાંથી રિઝ્યુમ જોવા જઈએ તો બહુ બધા રિઝ્યુમમાં બહુ બધી ઓછી ઇન્ફોર્મેશન છે. અત્યારે જેટલા બી મેમ્બર જોઈન થયા છે મારી સાથે ઓનલાઈનમાં અથવા ઓફલાઈનમાં, તો એ બધા મેમ્બરને હું રિક્વેસ્ટ કરું છું, જો તમારું રિઝ્યુમ અત્યારે અવેલેબલ હોય તો મને મોકલો, તો હું તમને એમાંથી અમુક પોઈન્ટ ડિસ્કસ કરી શકું છું કે આમાં આ વસ્તુ કરવું જોઈએ, આમાં આ વસ્તુ કરવું જોઈએ. સો વી કેન ડિસ્કસ ઇન બેટર વે. તો રિઝ્યુમ તમારું હોય તો ઝડપથી મને મોકલી આપો. સો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. તમારું રિઝ્યુમ અત્યારે તમારી પાસે અવેલેબલ હોય તો મને મોકલી આપો. કારણ કે રિઝ્યુમ એ ફર્સ્ટ અને લાસ્ટ આઈડેન્ટિટી છે સ્પેસિફિકલી. રિઝ્યુમ પ્રોપર હશે, ફાઇન. ઋત્વીએ રિઝ્યુમ મોકલ્યું છે. સો લેટ અસ ઓપન ધેટ રિઝ્યુમ. તમે એના પર વર્કઆઉટ કરી રહ્યા છો, ફાઇન. એટલે એક વર્ઝનનું અત્યારે તમારી પાસે રિઝ્યુમ છે. Fine. So now let us discuss that resume. Let me stop my screens for temporary and let me open the resume. So I am opening one resume. So now this is the resume of Ruthvi. So આ કેસમાં સ્પેસિફિકલી મારા ઇનપુટ શું રહેશે. So let us discuss that resume. So ઋત્વી તમે ફટાફટ નોટ ડાઉન કરી લેજો. તમે જે મને વસ્તુ કીધેલી છે એના ઉપરથી હું ડિસ્કશન કરીશ સ્પેશિયલી. હવે તમે જે અહીંયા આગળ ડિસ્ક્રિપ્શન લખેલું છે પ્રોફાઇલની અંદર, સો મેક શ્યોર that should be of maximum 2 to 3 લાઇન્સ, કે 2 કે 3 લાઇનનું હોવું જોઈએ, એનાથી વધારે ડિટેલ ડિસ્ક્રિપ્શન અહીંયા આગળ જરૂરી નથી. પછી તમે અહીંયા એજ્યુકેશન્સ મૂકેલું છે, એજ્યુકેશન્સમાં તમે 9 to 12 સ્ટાન્ડર્ડ મૂકેલું છે. પછી અહીંયા તમે પારુલ યુનિવર્સિટી મૂકેલું છે. તો આને રિવર્સ કરી દો. સૌથી પહેલા તમારું રિસેન્ટ મૂકવાનું છે, પછી તમારે એજ્યુકેશનમાં જે લાસ્ટ લીધેલું છે, પ્લસ તમે અહીંયા આગળ છે ને 10th 12th બધું અલગ અલગ કરી દો, એના પર્સન્ટેજ બી તમે મૂકી દો. નો ડાઉટ તમે સેલ્સમાં જશો તો તમારા માટે પર્સન્ટેજની બહુ વધારે ઇમ્પોર્ટન્ટ નથી, બીકોઝ એમાઉન્ટ તમે કેટલું લાવી શકો છો દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બટ સ્ટીલ તમારું રિઝ્યુમને સામેવાળા રિવ્યુ કરે તો એને પ્રોપર ઇન્ફોર્મેશન મળવી જોઈએ. એટલે એમાં યોર એટલે ટેબ્યુલર ફોર્મેટમાં તમે એને કરી. પછી તમે અહીંયા લખેલું છે આઈ એમ ફ્રેશર ઇન ઇન્ડસ્ટ્રી એરિયા બટ ઇટ વિલ નોટ અફેક્ટ ઓન માય એન્થુઝિયાઝમ્સ ફોર લર્નિંગ ઓર ગેઇનિંગ માય સ્કિલ્સ. હવે આ વર્ક એક્સપિરિયન્સમાં તમે અહીંયા આગળ મૂકો છો, અધરવાઇઝ તમારે આને કાઢી નાખવું હોય તો કાઢી શકો છો. પછી તમે અહીંયા કોમ્યુનિકેશન, પીએચપી, પાયથોન, ડેટા એનાલિટિક્સ, જાવા, વીએસ કોડ, એચટીએમએલ આ બધી વાત કરો છો, બટ પુટ ઇટ સમથિંગ રિલેટેડ વિથ સેલ્સ. અહીંયા આગળ મારો ટાર્ગેટ એવો છે કે તમે સેલ્સ રિલેટેડ સ્કિલ્સ બધી મૂકો. જે તમે મને વોટ્સએપમાં સ્ટ્રેન્થમાં મૂકેલી છે એ સ્ટ્રેન્થ તમે અહીંયા આગળ મૂકો, ધેટ વિલ બી મોર ઇમ્પોર્ટન્ટ ફોર યુ. કોન્ટેક્ટ નંબર તમે અહીંયા મૂકેલો છે, લિંક્ડઇનનો પ્રોફાઇલ છે તમારો અહીંયા આગળ. લિંક્ડઇનના પ્રોફાઇલમાં આટલી મોટી લિંકની જરૂરિયાત નથી. તમે અહીંયા આગળ જુઓ તો આઈએન પછી તમારું નામ વાળી એક લિંક આવે છે, ખાલી નામ બની શકે છે એવું લિંક પોસિબલ છે. લિંક્ડઇનમાં તમે જોજો, અપડેટ કરજો યુઆરએલ તો ખાલી નામ વાળી લિંકને મૂકી દેજો. તમે ઈમેલ એડ્રેસ મૂકેલું છે, પરફેક્ટ છે. હોબીઝ તમે મૂકેલું છે, ધેટ ઇઝ ફાઇન. હવે અહીંયા આગળ તમારી પાસે તમારી સ્ટ્રેન્થ તમે અત્યારે હાઇલાઇટ નથી કરેલી, સો પુટ ઇટ સ્ટ્રેન્થ. બરોબર છે. પ્લસ તમે અત્યારે ઇન્ટર્નશિપ કરી રહ્યા છો તો તમે ઇન્ટર્નશિપની બી ડિટેલ્સ અહીંયા આગળ એડ કરી શકો છો. પ્લસ
સેલ્સમાં તમારે CRM સોફ્ટવેર વાપરવાનું આવશે. તો તમે અહીંયા આગળ કોઈને કોઈ CRM સોફ્ટવેરને સ્ટડી કરી અને એ મૂકી દો કે મને આ CRM સોફ્ટવેર આવડે છે, તો સેલ્સમાં જોબ જલ્દી મળી જશે. ટાસ્ક મેનેજમેન્ટ સોફ્ટવેર બી તમે વાપરેલું હોય તો એ બી મૂકી દો. કયા વાપરી શકાય છે, ધેટ વી કેન ડિસ્કસ ઇટ આઉટ લેટર ઓન, કે ભાઈ કયા કયા સેલ્સના સોફ્ટવેર તમારે ફોકસ કરી શકાય છે, તો એ હું તમને સજેસ્ટ કરી શકીશ. તમે મને એના માટે સ્પેસિફિકલી વોટ્સએપ કરજો, તો હું તમને એના ઉપર લિંક આપી દઈશ સ્પેસિફિકલી કે કયા કયા તમે સ્પેસિફિકલી CRM સોફ્ટવેર અથવા ટાસ્ક મેનેજમેન્ટ સોફ્ટવેર સ્ટડી કરવા જોઈએ, અને એ તમારા રિઝ્યુમમાં હશે તો સેલ્સમાં તમને જોબ ઇમિડિયેટલી મળી જશે. સો ધીસ ઇઝ ધ થિંગ્સ આઈ વુડ લાઈક ટુ એક્સપ્લોર ઇટ આઉટ ફોર સ્પેસિફિકલી ઋત્વી, કે ઋત્વી માટેનું એમને જે રિઝ્યુમ મોકલેલ છે એ મુજબ હું તમને અહીંયા આગળ સજેસ્ટ કરી રહ્યો છું. એનીવન એલ્સ વુડ લાઈક ટુ સ્ક્રીન ધ રિઝ્યુમ્સ? સો લેટ મી શેર ઇટ. તો મને શેર કરી દો જો બીજા કોઈ મેમ્બરે રિઝ્યુમ અત્યારે બનાવેલું હોય તો અવેલેબલ. ઋત્વીને પ્રોફાઇલ પિક્ચર બી પ્રોફેશનલ અપડેટ કરવો પડશે. સ્નેહાનો ઇનપુટ છે, પરફેક્ટ છે, વાત સાચી છે. ઋત્વી તમે પ્રોફાઇલ પિક્ચર બી એમાં અપડેટ કરી દેજો, બીકોઝ તમારો જે પ્રોફાઇલ પિક્ચર જે છે એ ફર્સ્ટ અને લાસ્ટ આઈડેન્ટિટી થશે. કારણ કે તમારું રિઝ્યુમ સામેવાળો જોશે, ડેસ્ક ઉપર પડ્યું હોય તો કોનું રિઝ્યુમ છે, તો એ એને પ્રોફાઇલ પિક્ચર ઉપરથી જનરલી યાદ આવશે. નામ ઉપરથી તો ભૂલી જશે, પણ પ્રોફાઇલ પિક્ચર ઉપરથી યાદ આવશે. પછી ભવ્યાએ મોકલેલું છે રિઝ્યુમ્સ, ફાઇન. Now let me open the another resume. So this is another resume. હવે આમાં સૌથી પહેલા હું સજેશન કરીશ સ્પેસિફિકલી તો કે ભવ્યા સોની, તો એમાં સૌથી પહેલા ફોટો મૂકવો બહુ જરૂરી છે. તો સૌથી પહેલા તમે ટોપ લેવલમાં ફોટો મૂકી દો. એસ્પાયરિંગ AI ML એન્ડ ફ્રન્ટ એન્ડ ડેવલપર તમે વાત કરી રહ્યા છો, તમારું ઈમેલ આઈડી અને ફોન નંબર તમે સ્પેસિફાઈ કર્યો છે. પછી તમારું એડ્રેસ મૂક્યું છે, લિંક્ડઇન પ્રોફાઇલ બી મૂક્યો છે, પરફેક્ટ છે. હવે એડ્રેસ જે છે સ્પેસિફિકલી એની બહુ જનરલી ઇનિશિયલ લેવલે જરૂરિયાત નથી પડતી. સો વોટ આઈ સજેસ્ટ ઇઝ કે હું એ લેવલે સજેશન એવું કરું કે ભાઈ તમે એડ્રેસ જે છે એ તમે નીચે લઈ જાઓ તો વધુ સારું છે મારી દ્રષ્ટિએ. સો ધેટ ઇઝ માય સ્પેસિફિકલી સજેશન્સ કે ભાઈ તમે મેક્સિમમ લેવલે જો નીચે લઈ જાઓ તો વધારે સારું રહેશે કમ્પેરેટિવલી. સો ધેટ ઇઝ માય ફર્સ્ટ ઇનપુટ કે તમારો એક તો ફોટો મૂકવો જરૂરી છે અહીંયા સ્પેસિફિકલી. પછી તમે AI ML ની વાત કરો છો, ફ્રન્ટ એન્ડ ડેવલપરની સ્પેસિફિકલી વાત કરી રહ્યા છો. પછી કેરિયર ઓબ્જેક્ટિવ તમે ઘણું બધું મોટું લખ્યું છે, તો મેક ઇટ ઓફ 2 લાઈન, કે ભાઈ 2 લાઈનનું તમે કેરિયર ઓબ્જેક્ટિવ મૂકો, એનાથી વધારે બહુ મૂકવાની જરૂરિયાત નથી મારી દ્રષ્ટિએ. કારણ કે તમે જેટલું નાનું મૂકશો એટલું રીડેબિલિટી ક્લિયર થશે, સામેવાળો વ્યક્તિને વાંચવાનું મન થશે, નહીતર વાંચી નહીં શકે. પછી એજ્યુકેશન જે છે સ્પેસિફિકલી એજ્યુકેશન્સમાં તમે અત્યારે કરંટ એજ્યુકેશન મૂક્યું છે પણ પ્રીવિયસ એજ્યુકેશન નથી મૂક્યું, તો પ્રીવિયસ મૂકી દો તમે. ટેકનિકલ સ્કિલ્સ તમે એડ કરેલી છે, કી પ્રોજેક્ટ્સ એડ કરેલા છે. હવે પ્રોજેક્ટ્સની અંદર URL ઇઝ મિસિંગ. તમે પ્રોજેક્ટ જે છે એમાં સ્પેસિફિકલી ટાર્ગેટ એવો કરો કે ભાઈ URL ને કોઈ બી ફ્રી વેબસાઇટ ઉપર બી હોસ્ટિંગ કરી નાખો. બરોબર, તમારે ફ્રી વેબસાઇટ હોસ્ટિંગ કેવું હોય તો મને એના ક્વેશ્ચન પૂછજો, તો હું તમને ફ્રી વેબસાઇટનું કઈ રીતે હોસ્ટિંગ થાય છે એ બી હું સમજાવીશ. તો સ્પેસિફિકલી તમે જેટલા બી પ્રોજેક્ટ્સ બનાવો છો એને અપલોડ કરો, એનું URL તમે અહીંયા આગળ મેન્શન કરો, જેથી કરીને સામેવાળાને ખ્યાલ આવે કે તમારા પ્રોજેક્ટની અંદર આટલી ફંક્શનાલિટી છે. પછી તમે લેંગ્વેજ સ્પેસિફાઈ કરેલી છે, ઇંગ્લિશ છે, હિન્દી છે, ગુજરાતી છે, ધેટ ઇઝ ફાઇન, પરફેક્ટ છે. પણ હવે તમે અહીંયા મને AI ML કહી રહ્યા છો અને ફ્રન્ટ એન્ડ ડેવલપર. હવે AI ML અને ફ્રન્ટ એન્ડ બંને અલગ અલગ પાર્ટ છે સ્પેસિફિકલી, પણ ફ્રન્ટ એન્ડની વાત કરીએ તો ફ્રન્ટ એન્ડ માટેની તમે વેબસાઇટ અહીંયા મૂકેલું છે, પણ AI ML માં તમે શું કામ કરેલું છે એ અહીંયા તમે હાઇલાઇટ નથી કરેલું. તો એ વસ્તુ મને કોઈક લેવલે જોઈશે કે ભાઈ અંદર શું છે સ્પેસિફિકલી. બરોબર છે, તો આ એક થોડું તમારે પોઈન્ટ એડ કરવાની જરૂરિયાત છે. AI ML બહુ મોટો ઝોન છે, એટલે ઇનિશિયલી તમે રેડી હોવા જોઈએ કે ના ભાઈ હું તો ફ્રેશર તરીકે છું, મને અત્યારે ખાલી આઈડિયા મળશે, કોઈ એઝ ઇન્ટર્ન તરીકે બી લેશે, ધેન આઈ વિલ ગો ઇટ આઉટ. તો તમે એના માટે રેડી હોવા
જોઈએ સ્પેસિફિકલી. સો ધીસ ઇઝ ધ ઇનપુટ ફોર યુ, તમારા માટેના ઇનપુટ છે. બીજા કોઈ મેમ્બર્સ શેર કરી શકતા હોય રિઝ્યુમ તો મને અત્યારે કરી શકે છે. સો વી કેન ડિસ્કસ ઇટ આઉટ. અંજલિ સિન્હા, ફાઇન. ઓકે, અંજલિ સિન્હાનું રિઝ્યુમ આપણે રિવ્યુ કરીએ. લેટ અસ ડિસ્કસ ધ રિઝ્યુમ ઓફ અંજલિ સિન્હા. સો ધીસ ધ અંજલિ સિન્હા રિઝ્યુમ. તો અંજલિ સિન્હામાં સૌથી પહેલું પોઈન્ટ હું તમને કહીશ કે તમે તમારો ફોટો મૂકી દો. સૌથી ઇમ્પોર્ટન્ટ ઇઝ યોર ફોટો. કારણ કે ફોટાથી તમારી આઈડેન્ટિટી ક્લિયર થઈ જશે. ફૂલ સ્ટેક વેબ ડેવલપર, હવે તમે અત્યારે ઓલરેડી ફૂલ સ્ટેક વેબ ડેવલપરમાં વર્ક કરી રહ્યા હો, ધેન ઓનલી યુ કેન રાઇટ ઇટ ડાઉન. અધરવાઇઝ તમે આની બદલે તમારી ડિગ્રી લખી શકો છો અહીંયા આગળ કે ધેટ યુ આર ડુઈંગ MCA, કે તમે અત્યારે શું કરી રહ્યા છો. તો કે ભાઈ ફોર એક્ઝામ્પલ કોમ્પ્યુટર સાયન્સ બેચલર્સ તમે કરી રહ્યા છો, તો કે અહીંયા આગળ તમે તમારી ડિગ્રીને લખી શકો છો. જે યુનિવર્સિટીમાંથી કરી શકતા હો તો એ લખી શકો છો તમે. ઈમેલ આઈડી મેન્શન કરી દીધું છે, મોબાઈલ નંબર છે અને તમારું સિટી તમે મેન્શન કર્યું, પરફેક્ટ છે. લિંક્ડઇનની લિંક આપી દીધી છે, ગીટહબની લિંક આપી દીધી છે, પરફેક્ટ છે. પછી અહીંયા પારુલ યુનિવર્સિટી, એમાં તમે પર્ટિક્યુલર આ સ્ટડી અહીંયાથી અહીંયા આ વર્ષથી આ વર્ષમાં કરી રહ્યા છો, દેટ ઇઝ ફાઇન, પરફેક્ટ છે. અહીંયા તમે પર્સન્ટેજ મૂકી દીધા છે HSC ના, SSC ના, પરફેક્ટ. પ્રોગ્રામિંગ લેંગ્વેજ બી તમે એડ કરી દીધેલી છે. હવે તમે અહીંયા પ્રોજેક્ટ આપેલા છે, પ્રોજેક્ટ મેન્શન કર્યા તો પ્રોજેક્ટમાં URL મેન્શન કરો. પછી તમે કઈ ટેકનોલોજીમાં કર્યા છે અને કી ફીચર શું છે, દેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. કી ફીચર એનો મતલબ કે ભાઈ તમે એમાં માની લો કોઈ સ્પેસિફિકલી થર્ડ પાર્ટી ઇન્ટિગ્રેશન કરેલું હોય, ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરેલું હોય, તમે WhatsApp ઇન્ટિગ્રેશન કરેલું હોય, તો આવું જે કંઈ બી કરેલું હોય એ તમારે અહીંયા આગળ મેન્શન કરવાનું છે. અને આને સૌથી પહેલા તો અપલોડ કરી દો આ બંને પ્રોજેક્ટ. આ તમે પાયથોનમાં કરેલો છે પ્રોજેક્ટ, બરોબર છે. સેકન્ડ પ્રોજેક્ટ તમે શેમાં કરેલો છે, મેઇન ઓબ્જેક્ટિવ હોસ્ટેલ મેનેજમેન્ટ સિસ્ટમ ટુ મેનેજ ધ ડિટેલ્સ ઓફ ધ રેન્ટ લાઉન્જ, ફાઇન. એની અંદર પણ આ તમે આમાં ટેકનોલોજી અહીંયા આગળ મને વિઝિબિલિટી નથી આવી રહી, તો ટેકનોલોજી તમે પ્રોપર કરી શકો છો. પછી આ તમે સર્ટિફિકેશન લીધા છે. હવે સર્ટિફિકેશન તમે જેટલા લીધા હોય એની સામે એટલા પ્રોજેક્ટ હોવા જરૂરી છે. અધરવાઇઝ somebody will consider as a fake certifications. તો માર્કેટમાં એવું લાગશે કે ભાઈ તમે જે સર્ટિફિકેશન લીધા છે ફેક છે. તો બેટર છે કે જેટલા સર્ટિફિકેશન હોય એની અંદર તમે કઈ પ્રોજેક્ટ્સ બનાવેલા છે, ભલે મિની તો મિની, તો તમારું ઈ વસ્તુ ભરપૂર થઈ જશે, કમ્પ્લીટ થઈ જશે કે હા તમે આ સર્ટિફિકેટ લીધું, આ તમે વર્કિંગ કરી ચૂક્યા છે. તો એ તમારું બેલેન્સ મેનેજમેન્ટ થઈ જશે. આટલા ઇનપુટ છે. બીજી વસ્તુ, તમારા રિઝ્યુમમાં મને વધારે એ ખ્યાલ નથી આવતો કે તમારે કઈ ટેકનોલોજીમાં જવું છે. સો બેટર ઇઝ સમથિંગ એડ સમથિંગ વન પેરેગ્રાફ એટલીસ્ટ, એક પેરેગ્રાફ તમે એવો એડ કરો કે જેથી કરી અને તમે કઈ લેંગ્વેજમાં કઈ ટેકનોલોજીમાં આગળ વધવું છે એ તમે મેન્શન કરી શકો, સામેવાળાને ખ્યાલ આવી જાય કે ભાઈ હા તમારે આ ટેકનોલોજીમાં જવું છે સ્પેસિફિકલી. તો આટલું અપડેટ કરી નાખો, ધેટ્સ ઇટ. So anyone else is there? Meet છે, fine. Let us review the resume of Meet also. This is the resume of Meet. હવે મીતના રિઝ્યુમમાં સૌથી પહેલા ફોટો એડ કરવાની જરૂરિયાત છે સ્પેસિફિકલી. પછી તમે આટલું એડ્રેસ લખી રહ્યા છો, એડ્રેસ લાસ્ટમાં લઈ જશો તો મીત ચાલશે, બરોબર છે. પછી એજ્યુકેશન જે છે એ તમારે રિવર્સ ઓર્ડરમાં કરવું છે. તમારું રિસેન્ટ વાળું જે છે એ ઉપર આવી જવું જોઈએ અને રિસેન્ટમાં તમારા પર્સન્ટેજ મૂકી દો જે સેમેસ્ટર સુધીના હોય ત્યાં સુધીના, બરોબર છે. અહીંયાથી તમારા પર્સન્ટેજમાં મને ખબર પડે છે કે તમારે દરેક વખતે 60+ સ્કોરિંગ કરેલું છે. બીજી વસ્તુ તમે સમરી લખેલી છે, હાઈલી મોટિવેટેડ ફાઇનલ યર BSc IT સ્ટુડન્ટ વિથ અ સ્ટ્રોંગ ફાઉન્ડેશન ઇન કોમ્પ્યુટર સાયન્સ seeking to apply analytical skills and passion for data to contribute
to meaningful projects, eager to learn and grow within a dynamic data driven environment. હવે આ તમે બધી વાત કરી છે, that is fine, પણ હવે મને અહીંયા આગળ એ નથી ખબર પડતી કે તમે કઈ પોસ્ટ માટે એપ્લાય કરી રહ્યા છો. વેબ ડેવલપમેન્ટમાં જવા માંગો છો, એસઈઓમાં જવા માંગો છો, ડિજિટલ માર્કેટિંગમાં જવા માંગો છો, પાયથોનમાં જવા માંગો છો, તો મને અહીંયા આગળ થોડા એ વર્ડ એડ કરી દો તો સામેવાળા માટે ઈઝી થઈ જશે. બીજી વસ્તુ, તમે અહીંયા આગળ કહો છો સ્ટ્રોંગ ફાઉન્ડેશન ઇન કોમ્પ્યુટર સાયન્સ, તો હવે કેવી રીતે સિદ્ધ થાય કે સ્ટ્રોંગ ફાઉન્ડેશન છે? તો એના માટે તમે અહીંયા આગળ રિઝ્યુમ બિલ્ડર પ્રોજેક્ટ લખ્યો છે, ચેટ એપ્લિકેશન લખ્યું છે, એમ્પ્લોયી સર્વે એનાલિસિસ લખેલું છે, બરોબર છે. તો આમાં તમે વધારે પ્રોજેક્ટ્સ મૂકેલા નથી, તો આટલા પ્રોજેક્ટને તમે સ્ટ્રોંગ ફાઉન્ડેશન ન કહી શકો. તમે જોઈએ સ્ટ્રોંગ ફાઉન્ડેશન, આ વસ્તુ શું થાય, કોન્ફ્લિક્ટ થાય છે. તમે અહીંયાથી કહો છો મને સ્ટ્રોંગ ફાઉન્ડેશન છે અને નીચે એટલા એડવાન્સ લેવલના પ્રોજેક્ટ નથી, તો એ સ્ટ્રોંગ ફાઉન્ડેશન તમારું ન કહેવાય. બીજી વસ્તુ, ફાઉન્ડેશન સ્ટ્રોંગ છે તો એનો મતલબ અહીંયા તમારી પાસે સી પ્લસ પ્લસ પછી ડેટાબેઝ છે, એ બધી લેંગ્વેજ હોવી જોઈએ. હવે અહીંયા તમારી સ્કિલ હું જોઉં છું તો સ્કિલમાં મને ખાલી પાયથોન, જાવા, વેબ ડેવલપમેન્ટ ઇન વન સ્ટેક બતાય છે અને કન્ટેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ જુમલા. હવે કન્ટેન્ટ મેનેજમેન્ટ સિસ્ટમ જુમલા અને વર્ડપ્રેસ તમે લખેલું છે, બરોબર છે, પણ આ સિવાય ફાઉન્ડેશન લેંગ્વેજ તો છે જ નહીં તમારી પાસે. તમે નથી સી લખ્યું, નથી સી પ્લસ પ્લસ લખ્યું, નથી તમે કોઈ ડેટાબેઝ લખ્યો. ફોર એક્ઝામ્પલ આપણે એસક્યુએલ ની વાત કરીએ અથવા માય એસક્યુએલ ની વાત કરીએ અથવા ઓરેકલ ની વાત કરીએ, તો આ બધી વસ્તુ ફાઉન્ડેશન ની અંદર હોવી બહુ જરૂરી છે. બીજી વસ્તુ, થોડું કોન્ફ્લિક્ટ એવું થાય છે કે ઉપર તમે ચેટ એપ્લિકેશન અહીંયા બતાવો છો પ્રોજેક્ટમાં કે તમે એન્ડ્રોઈડ કોટલિનમાં કર્યું છે અને નીચેના ભાગમાં તમારી પાસે એન્ડ્રોઈડ ને રિલેટેડ કઈ છે જ નહીં. માની લો કે એન્ડ્રોઈડમાં તમે બનાવ્યું હોય તો એન્ડ્રોઈડ સ્ટુડિયોમાં બનાવ્યું હોય, તો અહીંયા એન્ડ્રોઈડ સ્ટુડિયો તો છે નહીં, કોટલિન લેંગ્વેજ છે, તમે ઉપર લખ્યું છે પ્રોજેક્ટમાં પણ નીચે તો કોટલિન લેંગ્વેજ આવતું જ નથી. પછી અહીંયા તમે રિઝ્યુમ બિલ્ડરમાં જાવા અને પીએચપી માં બનાવેલું છે, બરોબર. હવે જાવા જે છે એ અલગ લેંગ્વેજ છે, પીએચપી અલગ લેંગ્વેજ છે, તો આ બંને ક્લબ કેવી રીતે થઈ? અહીંયા જાવા સ્ક્રિપ્ટ કદાચ હોઈ શકે છે, જાવા ખાલી ન હોય, તો આ કોન્ફ્લિક્ટ છે. તો એ તમારે નીચે બી મૂકવાની જરૂરિયાત છે. નીચે પીએચપી તો તમે લખેલું જ નથી, પછી પીએચપી વાપર્યું હોય તો એની સાથે સાથે ડેટાબેઝ કયો વાપર્યો છે એ બી તમારે કહેવું પડશે. ચેટ એપ્લિકેશનમાં તમે માની લો કે ડેટા ક્યાં સ્ટોર કરેલો છે, કદાચ તમે ફાયરબેઝમાં ડેટા સ્ટોર કર્યો હોય, સર્વરમાં કર્યો હોય, તો એ ડિટેલ અહીંયા આગળ હોવી જોઈએ. એટલે અહીંયા કમ્પ્લીટ ડિટેલ મને મળવી જોઈએ. જો અધૂરી ડિટેલ હશે તો હું રિઝ્યુમને ઇગ્નોર કરીશ. એટલે યાદ રાખજો, કોઈ બી કંપની હશે એની પાસે જો અધૂરી ડિટેલ્સ હશે તો ઇગ્નોર કરી દેશે. એટલે તમારી પાસે અહીંયા તમારે થોડું એના લેવલે વિચારવાનું છે કે સામેવાળા માણસને શું જોઈશે, એના મુજબની વસ્તુ અંદર છે કે નથી. જો છે then it's okay, નથી then we need to edit out. અથવા તમે તમારા રિઝ્યુમને 5 વ્યક્તિ પાસે સ્કેન કરાવડાવો, મારી પાસે બી 5 વાર સ્કેન કરાવડાવો, દર વખતે હું તમને નવા ઇનપુટ આપીશ એમાં, તો એ તમારું રિઝ્યુમ પ્રોપર થઈ જશે તો તમને ઇઝીલી જોબ મળી જશે. સો ધીસ ઇઝ એવરીથિંગ અબાઉટ ધ રિઝ્યુમ્સ. હોપ તમને કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો હશે કે ભાઈ રિઝ્યુમની અંદર શું શું હોવું જોઈએ, બરોબર. લેટ અસ ગો હેડ વિથ ધ નેક્સ્ટ પોઈન્ટ્સ. આ સિવાયના કોઈ ક્વેરી હોય, ક્વેશ્ચન હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો, અધરવાઇઝ વોટ્સએપમાં બી તમે મને કહી શકો છો. નેક્સ્ટ વન ઇઝ યોર પ્રોફેશનલ હેડલાઇન. એટલે તમારે તમારું જે બ્રીફિંગ લખી રહ્યા છો ઇટ શુ બી પ્રોફેશનલ વન, તો તમે પ્રોપર લખજો. નેક્સ્ટ ઇઝ વિઝ્યુઅલ સ્ટોરી ટેલિંગ. હવે જ્યારે તમને ચાન્સ મળી રહ્યો છે તો તમે થોડું એક સ્ટોરી કહો તમારા વિશે. નહીં તો સ્ટોરી પહેલા તો પ્રિપેર કરો તમે કે ભાઈ તમારા વિશે તમારે બોલવું છે, તો તમે એટલીસ્ટ 15 મિનિટ, 20 મિનિટ, અડધી કલાક, કલાક તમે તમારા વિશે બોલી શકવા જોઈએ. લિંક્ડઇન નું બેનર પ્રોપર કરો. લિંક્ડઇન વિશે બી એક આખું સેશન્સ લેવાની બહુ જરૂરિયાત છે, કારણ કે લિંક્ડઇન માંથી તમને જોબ ઇઝીલી મળી શકે છે. તમારી કન્ટેન્ટની સ્ટ્રેટેજી, જેમ મેં તમને કીધું, તમારા રિઝ્યુમમાં નાની નાની મિસ્ટેક્સ મેં ફાઇન્ડ કરી છે, તો ધેટ ઇઝ યોર કન્ટેન્ટ સ્ટ્રેટેજીનો પાર્ટ છે. બિલ્ડિંગ યોર નેટવર્ક. સૌથી પહેલા તમારા નેટવર્કમાં, હવે તમારા કોઈ બી એક મેમ્બરને વાત કરું તો કે મીત કહે છે મારે ફૂલ સ્ટેક ડેવલપર બનવું છે, તો મીતની પાસે અત્યારે ફૂલ સ્ટેક ડેવલપરના કેટલા કોન્ટેક્ટ છે, સિનિયરમાંથી હોય, કરંટ ફ્રેન્ડ્સમાંથી હોય, અથવા માની લો તે કોઈ એક ટેકનોલોજીમાં પ્રોજેક્ટ કરી રહ્યા છે, તો એ ટેકનોલોજીમાં બીજા પ્રોજેક્ટ કરી રહ્યા વ્યક્તિ સાથે કેટલાના કનેક્શન છે, તો આ બહુ ઇમ્પોર્ટન્ટ છે સ્પેસિફિકલી. એટલે તમે જેટલા મેમ્બરના કનેક્શનમાં હશો એટલું તમારું કામ ઈઝી થશે લર્નિંગ. એટલે તમારે એવા મેમ્બરને કનેક્ટ કરવાના છે. પછી ગ્રુપમાં તમે જોઈન થાવ, રિલેવન્ટ ગ્રુપમાં. પછી રીચ આઉટ ટુ ધ પીપલ, તમે મેક્સિમમ પીપલને કનેક્ટ કરો. હવે ઇટ કેન બી એની મીડિયમ્સ, તમે ફેસબુકમાં બી ફોલો કરી શકો છો, ઇન્સ્ટાગ્રામમાં બી કરી શકો છો, તમે તમારી રીતે જે બી મીડિયમ્સ યુઝ કરતા હો, પણ તમે તમારું એક નેટવર્ક બનાવો જે તમે ટેકનોલોજીમાં જવા માંગો છો, તો તમને એમાંથી જલ્દી રિઝલ્ટ મળશે.
પછી કન્સિસ્ટન્સી, તમે રેગ્યુલરલી અપડેટ કરો, કોઈને કોઈ જગ્યાએ ટેકનોલોજી વિશે શીખી રહ્યા છો તો કોઈને કોઈ જગ્યાએ તમે એની પોસ્ટ મૂકો. તમે ફેસબુકમાં મૂકી શકો છો, ટ્વિટરમાં મૂકી શકો છો, લિંક્ડઇનમાં મૂકી શકો છો, ઇન્સ્ટાગ્રામમાં મૂકી શકો. તો તમે લોકોને કહે છો કે ભાઈ મને આ વસ્તુ કરવું ગમે છે, તો લોકો તમારી સાથે ઓટોમેટિકલી કનેક્ટ થશે. પણ જો તમે લોકોને નહીં કહો તો તમારી સાથે લોકો કનેક્ટ જ નહીં થાય. આજે હું તમને એક ક્વેશ્ચન પૂછું એક્ઝામ્પલ તરીકે કે મીત એમ કહે છે કે મને ફૂલ સ્ટેકમાં જોબ જોઈએ છે, તો મીતે લિંક્ડઇનની અંદર કેટલી પોસ્ટ મૂકી જે એના પ્રોજેક્ટ રિલેટેડ હોય, બરોબર છે? અથવા માની લો કે અંજલિએ રિઝ્યુમ્સ આપેલું છે, તો અંજલિએ એના જોબ રિલેટેડ કેટલી પોસ્ટ મૂકી લિંક્ડઇન ઉપર અથવા કોઈ બી પ્લેટફોર્મ ઉપર. સો ધેટ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. તો તમે પહેલા સ્ટાર્ટ કરો, બરોબર છે? ઋત્વી એના પ્રોફાઇલની લિંક મારી સાથે શેર કરી છે. સો લેટ મી રિવ્યુ ધેર પ્રોફાઇલ. એનો પ્રોફાઇલ રિવ્યુ કરીને જોઉં કે ભાઈ એમણે એના પ્રોફાઇલમાં કેટલી વસ્તુ મૂકેલી છે. તો કે એમણે સર્ટિફિકેશનની થોડી ડિટેલ મૂકી છે, પછી એની પોસ્ટ મને બતાવી છે. પોસ્ટ ક્યાંની છે તો કે 1 મંથ અગોની પોસ્ટ બતાવી છે. તો એમને 1 મંથ સુધીમાં કોઈ બીજી પોસ્ટ મૂકેલી નથી, 4 વીક પહેલાની પોસ્ટ છે. તો તમારી એટલીસ્ટ વીકલી પોસ્ટ આવવી જોઈએ. જે તમે ટેકનોલોજીમાં સ્ટડી કરી રહ્યા હોય એની, તમે પીએચપીમાં કરી રહ્યા તો પીએચપીમાં, .NETમાં કરી રહ્યા તો એ, MySQLમાં કરી રહ્યા તો એ, DBAમાં કરી રહ્યા તો તમે જે કંઈ બી કરી રહ્યા તો તમે પોસ્ટ મૂક્યા જ કરો. તો લોકો તમારી સાથે કનેક્ટ થશે. લોકો જેટલા મેક્સિમમ તમારી સાથે કનેક્ટ થશે એટલું તમને રિઝલ્ટ મળશે. એટલે યાદ રાખજો, જેટલું કનેક્શન નહીં થાય તો તમને એમાં રિઝલ્ટ નહીં મળે. તો દેટ ઇઝ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ્સ. ટ્રેક અને મેઝર, તમે જે લોકો કનેક્ટ થઈ રહ્યા છે એમાંથી તમે રિવ્યુ કરો કે એમાંથી કેટલો ફાયદો થયો છે, કેટલું તમને એમાંથી નવું નોલેજ મળ્યું છે, અને ટ્રેકિંગ કરતા જાઓ. એમાંથી તમને આગળ જતા જતા એક જોબ ઇઝીલી મળી શકે છે. પર્સનલ બ્રાન્ડ તમે જેટલી બનાવશો, લોકો તમને ઓળખતા થશે, એમ તમારું કામ જલ્દી થશે. જેમ મેં તમને પ્રશ્ન સ્ટાર્ટિંગમાં પૂછ્યો કે અમિતાભ બચ્ચન કોણ છે, કે હું તમને પૂછું કે ઐશ્વર્યા રાય કોણ છે, તો તમારી પાસે ફટ દઈને આન્સર છે. એવું તમારા નામ વિશે લોકોની પાસે આન્સર હોવો જોઈએ. જો લોકોની પાસે આન્સર એનો હશે તો આપણી પાસે જલ્દીથી જલ્દી રિઝલ્ટ મળશે. એટલે યાદ રાખજો સ્પેસિફિકલી કે જેટલું જલ્દી તમારે રિઝલ્ટ જોતું હોય એટલું તમારી બ્રાન્ડ તમારે બનાવવી પડશે. બ્રાન્ડ જલ્દી બનશે તો તમારી પાસે ઝડપથી રિઝલ્ટ મળશે. એન્ડ ફાઇનલી યોર નેક્સ્ટ સ્ટેપ ઇઝ કે તમારો પ્રોફાઇલને જેટલો બને એટલો રિફાઇન કરતા જાઓ. તમે મેક્સિમમ ઓડિયન્સની સાથે કનેક્ટ કરતા જાઓ. જેટલા મેક્સિમમ ઓડિયન્સ સાથે તમે કનેક્ટ કરશો એટલું તમને જલ્દીથી જલ્દી રિઝલ્ટ મળશે. તમારી પાસે તમારું ગ્રુપ બનાવો. તમે જે કામ કરી રહ્યા છો, જે ટેકનોલોજીમાં કરો છો એનું ગ્રુપ બનાવો. જો ગ્રુપ એકવાર બની ગયું, 5 મેમ્બર તમારી પાસે બની ગયા, તો ઓટોમેટિકલી તમને ડેફિનેટલી રિઝલ્ટ મળશે. સો ધીસ ઇઝ ધ બેસ્ટ વે ટુ બિલ્ડ યોર બ્રાન્ડ. તો આ આપણે બ્રાન્ડ વિશે ડિસ્કશન કરી રહ્યા છે. કોઈ બીને ક્વેરી ક્વેશ્ચન હોય તો કોમેન્ટમાં જણાવી શકે છે, અથવા મને વોટ્સએપમાં તમે શેર કરી શકો છો. વી કેન ડિસ્કસ ઇટ આઉટ. અધરવાઇઝ વી કેન કન્ક્લુડ ધ સેશન. થેન્ક યુ વેરી મચ ફોર જોઈનિંગ. કોઈ ક્વેશ્ચન હોય તો પૂછી શકો છો. કોઈને ક્વેરી છે તો અનમ્યુટ કરીને બી પૂછી શકો છો. અધરવાઇઝ યુ કેન શેર ધ ક્વેશ્ચન ઓન વોટ્સએપ.